હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ રતાળુની ફ્રેન્ચ ફ્રાય. ફ્રેન્ચ ફ્રાય આપણને બધાને, છોકરાઓને મોટાને બધાને જ ખૂબ જ ભાવતી હોય છે. પણ બટેકાની કરતાં જો તમે આવી રીતે રતાળુની ફ્રેન્ચ ફ્રાય બનાવીને બાળકોને આપો તો ટેસ્ટમાં બહુ ફરક નથી પડતો, પણ તમે એને બાળકોને કે મોટા બધાને આવી રીતે રતાળુની હેલ્ધી ફ્રેન્ચ ફ્રાય પણ ખવડાવી શકો છો. તો ચાલો આજે ફટાફટ બનાવી લઈએ આ રીતે રતાળુની ફ્રેન્ચ ફ્રાય. એના માટે રતાળું લેવાનું. રતાળું બને તો આવી રીતે સીધું કે જાડું લેવાનું, જેથી તમે એના એક સરખી ચિપ્સ પાડી શકો. ખાડા ખબડાવાળું હશે તો એ સરખું ચિપ્સ નહીં પડે. પછી એને ધોઈ લેવાનું હરખી રીતને, અને પછી એની છાલ ઉતારી લેવાની. જેટલી છાલ તમારે ઉતારવાની હોય ને એટલી છાલ વહેલા ઉતારી લેવાની, અને પછી એને આપણી રીતે ચોપિંગ બોર્ડ ઉપર લઈ લેવાનું, અને એના બને એટલા એક સરખા કટકા કરી લેવાના. પણ કટકા કરવામાં ખાસ ધ્યાન રાખજો કે એના ચોરસ કટકા થાય, બહુ મોટાય નહીં અને બહુ નાનાય નહીં, બને એટલી એક સરખી સાઇઝ રાખજો, જેથી તમે એને એક સરખા તળી શકો. નહીં તો પછી અડધા તમારા ક્રિસ્પી બનશે અને આ અડધી ચિપ્સ તમારી ક્રિસ્પી નહીં બને. બને તો આવી રીતે અડધી ફ્રેન્ચ ફ્રાયની જે ફ્રાઈઝ તમે કરો એ એક સરખી કરજો. જો જાડી કરો તો બધી જાડી જ કરજો, અને જો પાતળી કરો તો એવી પાતળી જ કરજો. પણ બહુ પાતળી પણ ના કરી નાખતા, આમ થોડીક જાડી હોય ને તો ખાવાની મજા આવશે. તો એ રીતે આપણે બધી જ પહેલાં ફ્રાઈઝ કરીને તૈયાર કરી લેવાની. પછી એને આવી રીતે બરફવાળા પાણીમાં મૂકતું જવાનું. જો આવી રીતે ઠંડા પાણીમાં તમે એને બોળશો તો એક તો ક્રિસ્પી બનશે, અને એની ચિકાસ તમને થોડીક ઓછી થઈ જશે, તો તમે એને તળવામાં અમને મજા પડશે તમને. તો આ રીતે મેં પહેલાં બધી જ ફ્રેન્ચ ફ્રાયને પાણીમાં બોળી દીધી છે. હવે આને આપણે 15થી 20 મિનિટ સુધી આવી રીતે જ આમાં રહેવા દેવાની છે. અને જો આવી રીતે તમારે ન કરવું હોય તો પછી તમારે એને ફ્રીઝરમાં એક એક છૂટી છૂટી ફ્રેન્ચ ફ્રાય રાખી દેજો, જેથી એ ઠંડી થઈ શકે. હવે આ ફ્રેન્ચ ફ્રાય આપણે પાણીમાં રાખી હતી, એમાંથી પાણી બધું નિતારી લેવાનું ઠંડા પાણીથી એક, અને એને પછી નળના પાણીથી એક વખત ધોઈ લેવાનું. તો મેં ધોઈને કોરી કરી લીધી છે, અને 5 મિનિટ આવી રીતે નીતરવા દે, એટલે જેથી એમાંથી પાણી બધું છૂટું પડી જાય. પછી કોઈ સારું કપડું લેવાનું અને એનાથી લૂછી લેવાની એને, નહીંતર પછી એને 5થી 10 મિનિટ સુધી પંખા નીચે કોરી થવા દેવાની, એટલે જેથી એમાંથી પાણીનો ભાગ ઉડી જાય. તો તમે જોઈ શકો છો મેં આ બધી કોરી કરીને તૈયાર કરી લીધી છે. હવે એને તળી લઈ. તો તળવા માટે મીડિયમ ગરમ તેલ કરવાનું, વધારે ગરમ એ નહીં, બહુ ઠંડુ નહીં, અને મીડિયમ તાપ ઉપર જ આપણે એને તળવાની છે. જેટલી એક સરખી સાઇઝની હોય એટલી તમે અંદર ઉમેરી શકો છો. જો જાડી અમુક થઈ ગઈ હોય ને અમુક પાતળી થઈ ગઈ હોય તો એને અલગ અલગ કરી લેજો અને અલગ અલગ તળજો. જાડીનો બેચ અલગ, પાતળીનો બેચ અલગ, મીડિયમનો બેચ અલગ, જેથી તમે એક સરખી એને તળી શકો અને ક્રિસ્પી એક સરખી બને. તો બસ આવી રીતે તેલમાં એને મીડિયમ ગેસ ઉપર આપણે તળતું જવાનું. થોડી થોડી વાર એને ફેરવતા રહેજો. તમે જોઈ શકો છો આ સરસ ક્રિસ્પી બની ગઈ છે. તો આપણે આટલી ક્રિસ્પી બની જાય ત્યાં સુધી આપણે એને રાખવાની, પછી એને નિતારીને બહાર ટીશ્યુ પેપર ઉપર લઈ લેવાની, અને આ રીતે બીજી તળી લેવાની. તો તમે જોઈ શકો છો મેં એને તળીને તૈયાર કરી લીધી છે. હવે જ્યારે પણ સર્વ કરો ત્યારે ઉપરથી ચાટ મસાલો અને થોડુંક લાલ મરચું ભભરાવી દેવાનું, અને જો તમારે મીઠું કે સંચળ ઉમેરવું હોય તો એ પણ વધારે ઉમેરી દેવાનું, અને એક વખત હલાવી લેવાનું. પછી તમે તેને લીલી ચટણી સાથે, સોસ સાથે, દહીં સાથે કે પછી ચા સાથે સર્વ કરી શકો છો. આ ટેસ્ટમાં એકદમ સરસ બને છે અને ક્રિસ્પી બહુ બને છે. બટેકાની જે ફ્રેન્ચ ફ્રાય બનાવો એના કરતાંય પણ આ રતાળુની ફ્રેન્ચ ફ્રાય એકદમ ક્રિસ્પી બને છે. તો આ રીતે ચોક્કસથી ઘરે ટ્રાય કરજો, અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. તમારી કમેન્ટ અમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે, તો ચોક્કસથી કમેન્ટ કરજો. અને રેસિપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. સાથે આવી નવી નવી રેસિપી જાણવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો, અને બેલ આઇકન પણ જરૂરથી દબાવી દેજો. તો તમે એન્જોય કરો આ રતાળુ ફ્રેન્ચ ફ્રાય. આપણે મળીશું નેક્સ્ટ રેસિપી સાથે. ત્યાં સુધી આવજો. બાય બાય. થેન્ક યુ. જય શ્રી કૃષ્ણ.